જોતા જ મોંમાં પાણી આવી ગયું ને. જેટલા સ્વાદિષ્ટ અને દેખાવમાં સરસ લાગે છે ને એટલા જ પ્રોટીન અને વિટામિનથી ભરપૂર આ હેલ્ધી પુડલા પોકેટ સ્વાદમાં તો એટલા સ્વાદિષ્ટ બને છે ને કે સવારે નાસ્તામાં કે પછી સાંજે જમવામાં બનાવશો ને તો નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકશે અને ભાવશે પણ ખરા. અને હેલ્ધી આ પુડલા પોકેટથી પેટ પણ ભરાઈ જશે. આ ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી બિલકુલ નવી વાનગી જોતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. સાથે અહીં મેં આજે ચોખા પલાળ્યા છે. ઘર વપરાશના કોઈ પણ બાસમતી, ખીચડિયા, કણકી કે પછી જીરાસર ચોખા અડધો કપ લેવાના છે અને તેને અહીં 2 કલાક પાણીમાં પલાળ્યા હતા. તેની સાથે 2 કલાક પલાળેલી તુવેર દાળ લઈશું, પલાળેલી ચણાની દાળ લઈશું. અડદની દાળને પણ પલાળીને એમ જ લેવાની છે અને સાથે મગની દાળને લેવાની છે. અહીં મગની ફોતરાવાળી દાળ હોય ને તો તે પણ વાપરી શકાય છે. આ બધી દાળ છે ને તે 1/3 કપ લીધી છે. હવે મિક્સરના જારમાં પલાળેલા ચોખા ઉમેરી દઈશું. સાથે પલાળેલી તુવેર દાળ ઉમેરશું. તેની સાથે પલાળેલી અડદની દાળ ઉમેરી દેવાની છે અને અડદની દાળ ઉમેરાઈ જાય ને એટલે મગની દાળ પણ ઉમેરી દઈશું. હવે છેલ્લે પલાળેલી ચણાની દાળ પણ ઉમેરી દેવાની છે. બધી દાળ અને ચોખા ઉમેરાઈ જાય ને એટલે 2 તીખા લીલા મરચાં અને આદુના ટુકડા પણ સાથે ઉમેરી દેવાના છે. તેની સાથે 1 ટીસ્પૂન ભરી અને મીઠું ઉમેરશું. સાથે હવે 1 ગ્લાસ ખાટી છાશ પણ ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી અને જુઓ, અહીં એકદમ સ્મૂથ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. બધી દાળ અને ચોખાના આ તૈયાર કરેલા મિશ્રણને એક પોળા બાઉલમાં કાઢી લઈશું. હવે આ મિશ્રણને માત્ર 10 મિનિટ માટે ઢાંકી અને રાખી દઈએ. એ દરમિયાન હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને ગરમ કરવા રાખશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં એક નાની સાઈઝની ડુંગળીને એકદમ નાના ટુકડામાં સમારી અને ઉમેરી દઈશું. હવે આ ડુંગળીને તેલમાં સતત મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. માત્ર અડધી મિનિટમાં ડુંગળી સતળાઈ અને ગુલાબી બ્રાઉન થવા આવી છે. તો અહીં ડુંગળીને આપણે વધારે ના સાતળતા થોડી એવી ક્રન્ચી જ રાખશું અને એક નાના ગાજરનું ખમણ કરી ઉમેરી દઈશું. તેની સાથે થોડા એવા લીલા વટાણા ઉમેરશું અને સાથે મકાઈના દાણા પણ ઉમેરશું. અહીં મકાઈના દાણા અને લીલા વટાણા છે ને તે બાફીને લીધા છે. સાથે નાના ટુકડામાં સમારેલ કેપ્સિકમ પણ ઉમેરશું. હવે બધું વેજીટેબલ છે ને તે ડુંગળી સાથે મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે. મારા ઘરે આજે આટલા વેજીટેબલ્સ હતા માટે મેં આટલા વેજીટેબલ ઉમેર્યા છે, પણ પસંદગી પ્રમાણે બીજા વેજીટેબલ્સ પણ ઉમેરી શકાય છે. પણ સાથે સાથે આ વેજીટેબલ ઉમેરવાનું કોઈ પરફેક્ટ માપ નથી હોતું. સ્વાદ અને પસંદ પ્રમાણે તેનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકાય છે. સતત મિક્સ કરતા જઈ અને માત્ર 1 મિનિટ આ રીતે સાતળતા લગભગ બધું જ વેજીટેબલ છે ને તે થોડું ચડી જશે અને અહીં આ સ્ટફિંગ માટે આપણે વધારે વેજીટેબલ ચડવા નથી દેવાનું. હવે આ ચડતા વેજીટેબલમાં એક બાફેલું બટેટું લઈ અને ચીઝની ખમણી વડે ખમણ કરી લઈશું. અહીં આ સ્ટફિંગમાં બટેટાનું પ્રમાણ ફક્ત બાઇન્ડિંગ પૂરતું જ ઉમેરવાનું છે. આ રીતે ચીઝની ખમણી વડે બટેટાને ખમણવાથી તે એકદમ સરસ મેશ થઈ જશે. બટેટાનું ખમણ થઈ જાય ને એટલે હવે અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરશું. સાથે આ મસાલામાં અડધી ટીસ્પૂન ઓરેગાનો ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર પણ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ગેસની લો ફ્લેમ પર બધું એકદમ સરસ મેશ કરતા જઈ અને મિક્સ કરશું, જેથી મસાલા, ખમણેલું બટેટું બધું સતળાતા વેજીટેબલમાં મિક્સ થઈ અને પરફેક્ટ મસાલો બની અને તૈયાર થઈ જાય. અહીં આજે આપણે આ મસાલામાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે, જેથી બાળકોને હેલ્થની સાથે ટેસ્ટી અને વળી પેટ ભરાઈ જાય ને તેવું ખવડાવવું હોય ને તો આ એક બેસ્ટ ઓપ્શન છે. પણ તેના બદલે મરચું, મીઠું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર ઉમેરી સાદો મસાલો પણ તૈયાર કરી શકાય છે. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે અડધા લીંબુનો રસ આ મસાલામાં નીચોવી દઈશું. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે. ફરી એક વખત બધું સહેજ એવું મિક્સ કરવાનું છે. અહીં સ્ટફિંગ માટેનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. મસાલો બનાવ્યો ને તે 15 મિનિટ જેવો સમય થયો. તો હવે મિક્સ દાળના બેટરનું ઢાંકણ ખોલી જોશું. માત્ર 15 મિનિટમાં જ આ બેટરમાં સહેજ એવા બબલ્સ થવા લાગ્યા છે. તો આ બેટરને ફરી એક વખત હલાવી અને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. બેટર મિક્સ થઈ જાય ને એટલે ગેસની લો ફ્લેમ પર ઢોસાનો તવો ગરમ કરવા રાખી દઈશું. તેના ઉપર થોડું એવું તેલ અને પાણીનું મિશ્રણ ઉમેરી અને કોટનના કપડા વડે લૂછી નાખશું, જેથી તવાનું ટેમ્પરેચર છે ને તે બેલેન્સ થઈ જાય. ત્યાર પછી મિક્સ દાળના બેટરમાંથી થોડું બેટર ઉમેરી દઈશું
અને એ જ ચમચા વડે બેટરને ફેલાવી ગોળ ગોળ એક સરખો પુડલો બનાવી લઈશું. અહીં તમે જોયું ને કે મિક્સ દાળમાંથી પણ ઇઝીલી ઢોસાના બેટરમાંથી પુડલા બનાવીએ ને એ જ રીતે પુડલું બનાવી શકાય છે. અને જેટલું ઇઝીલી આ પુડલું બને છે ને એટલું જ ઇઝીલી પુડલું છે ને તે તવામાંથી ચીપક્યા વગર ઉથલી પણ જશે. માત્ર 1 મિનિટ શેકાયા પછી પુડલાની બધી સાઈડ થોડું એવું તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. અને હવે એક સાઈડથી શેકાતા પુડલાને તવેથા વડે ઉથલાવશું. અહીં જુઓ, નીચેની સાઈડ બિલકુલ ચીપક્યા વગર એકદમ સરસ ઢોસાના પુડલા જેવું જ આ પુડલામાં ડિઝાઇન પડી ગઈ છે. અને તે શેકાઈ અને ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કડક પણ થઈ રહ્યું છે. તો આ સમયે આપણે બનાવેલા વેજીટેબલના મસાલામાંથી થોડો એવો મસાલો લઈ આ પુડલામાં વચ્ચે ઉમેરી અને સ્ક્વેર શેપમાં સેટ કરી દઈશું. અહીં મસાલો સેટ થઈ ગયો છે તો હવે ચીઝનો એક ક્યુબ લઈશું અને તેને આ મસાલા પર ખમણી વડે સ્પ્રેડ કરશું. અહીં આ રીતે ચીઝ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. બાળકોને પ્રોટીન અને વિટામિનથી ભરપૂર વાનગી તેના પસંદના સ્વાદ પ્રમાણે ખવડાવતા હોઈએ ને તો ચીઝ સ્પ્રેડ કરી શકાય છે. અને ઘરમાં જેને ચીઝ ના ભાવતું હોય ને તેને આપણે એમ જ ચીઝ વગર પણ બનાવી દઈ શકીએ છીએ. એ પણ એટલું હેલ્ધી અને સ્વાદિષ્ટ જ બનશે. અહીં ચીઝ સ્પ્રેડ થઈ ગયું છે એટલે હવે શેકાતા પુડલાને એક સાઈડથી ફોલ્ડ કરશું. ગેસની ફ્લેમ લો કરતા અહીં જુઓ, પુડલાની નીચેની બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન પુડલાનું પડ થયું છે. હવે બીજી સાઈડ પણ એ જ રીતે ફોલ્ડ કરશું. બીજી સાઈડ ફોલ્ડ થઈ જાય ને એટલે ત્રીજી સાઈડ પણ આ જ રીતે ફોલ્ડ કરી દેવાની છે. પુડલો ખૂબ જ ગરમ છે એટલે ધ્યાન રાખી હવે ચોથી સાઈડ પણ પુડલાની ફોલ્ડ કરી દઈશું, જેથી બધો મસાલો કવર થઈ અને એક પોકેટ બની અને તૈયાર થાય. બનેલા પુડલા પોકેટની સાઈડ ચેન્જ કરશું અને હવે તેને ગેસની લો ફ્લેમ પર બંને સાઈડ શેકશું, જેથી અંદર સોફ્ટ મસાલા સાથે ચીઝ મેલ્ટ થઈ જાય અને ઉપરનો પડ છે ને તે એકદમ વધારે ક્રિસ્પી થાય. માત્ર 1 થી 2 વખત સાઈડ ચેન્જ કરતા જઈ અને ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર સાથે પીઝા પોકેટ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે તેને તવા પરથી ઉતારી અને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. ડીશમાં ઉતાર્યા પછી આ પુડલા પોકેટને હવે પીઝા કટર વડે 2 ટુકડામાં કટ કરી લઈશું. ગરમા ગરમ મિક્સ દાળના લીધે પ્રોટીનથી ભરપૂર અને વેજીટેબલના લીધે વિટામિન્સથી ભરપૂર, સાથે સાથે બાળકોના મનપસંદ સ્વાદ સાથે સ્વાદિષ્ટ આ પુડલા પોકેટ જોઈ કોનું મન ખાવાથી રોકાય. હવે આ પુડલા પોકેટને ડીશમાં ગોઠવી દઈશું અને ઉપરથી થોડું એવું વધારે ચીઝ ખમણી અને ગાર્નિશ કરી લઈશું. આવી ડીશ બનાવી અને પીરસશો ને તો બાળકો તો જોતા જ ખાવા માંગશે અને સાથે સાથે આપણું મન પણ નહીં રોકાય, એ વાત ચોક્કસ. અને સ્વાદે પણ એટલું સરસ ને કે ના પૂછો વાત. પણ હા, આ રીતે પુડલા પોકેટ બનાવી અને ના ખાવું હોય ને તો આ મિક્સ દાળ અને ચોખાના બેટરમાંથી આ રીતે પુડલું બનાવી અને તેને મિક્સ દાળના ઢોસાની જેમ બનાવી સાંભાર ચટણી સાથે પણ પીરસી શકાય છે. ફ્રેન્ડ્સ, આજે પ્રોટીન વિટામિનથી ભરપૂર આ મિક્સ દાળ અને વેજીટેબલના પુડલા પોકેટની રેસીપી એક વખત તો જરૂરથી બનાવજો. એક વખત ચાખશો ને તો તમે વારે વારે બનાવશો, એ વાત પાક્કી. અને સ્વાદે આ પુડલા કેવા લાગ્યા ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. ફરી મળશું આવી જ એક નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.